વિદ્યાર્થી મિત્રો, હું કશ્યપ રાજ્યગુરુ. આપણે આજે ધોરણ 12 સાયન્સના ભૌતિક વિજ્ઞાનના પ્રકરણ 2 સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ એ પ્રકરણમાં આગળ વધશું. આજનો આપણો ટોપિક છે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં રાખેલ વિદ્યુત ડાયપોલની સ્થિતિ ઊર્જા મેળવવાની છે. બાહ્ય વિદ્યુત ક્ષેત્ર એટલે વિદ્યુત ડાયપોલને પોતાનું એક વિદ્યુત ક્ષેત્ર હશે, બરોબર, પણ એની આપણે અહીંયા ચર્ચા કરવાની નથી. કોઈ બાહ્ય તંત્ર વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર હશે અને એ વિદ્યુત ક્ષેત્રમાં આપણે આ વિદ્યુત ડાયપોલની સ્થિતિ ઊર્જા મેળવવાની છે. ચાલો આપણે એક વિદ્યુત ક્ષેત્ર વિચારીએ. આ રીતે આ દિશામાં પ્રસ્થાપિત એક વિદ્યુત ક્ષેત્ર છે. આ કોઈ એક વિદ્યુત ક્ષેત્ર છે E સદિશ, બરોબર. અહીંયા હું કોઈ ડાયપોલ વિચારું. -q અને +q, તો આ અને બંને વચ્ચેનું અંતર 2a. તો આ એક ડાયપોલ બની, જેની ડાયપોલ મોમેન્ટ ઋણ વિદ્યુતભારથી ધન વિદ્યુતભારની દિશામાં એટલે આ રીતે હશે. ધારો કે એની ડાયપોલ મોમેન્ટ વિદ્યુત ક્ષેત્ર સાથે થીટા ખૂણો બનાવે છે, થીટા 1 ખૂણે છે, બરોબર. તો આપણે પ્રકરણ 1 માં જોયું હતું કે તો આ ડાયપોલ પર એક ટોર્ક લાગતું હશે જે છે P ક્રોસ E. P ક્રોસ E ની દિશાની જો વાત કરીએ તો P આ દિશામાં છે, E આ દિશામાં છે. P થી આપણે જમણા હાથના આંગળીઓ ફેરવશું તો અંગૂઠો આપણને અંદર મળશે. તો આ જે ટોર્ક હશે એ બોર્ડને લંબ અંતરની દિશામાં હશે, બોર્ડથી બનતા સમતલ લંબ અંતરની દિશામાં હશે, બરોબર. આ ટોર્કની વાત કરીએ તો અને આ ટોર્કનું માન હશે P sin θ. હવે મારે આ ડાયપોલને કોણીય સ્થાનાંતર આપવું છે કંઈક, તો મારે આ ટોર્ક વિરુદ્ધ કાર્ય કરવું પડશે, બરોબર. અને આ ટોર્ક વિરુદ્ધ કરવું પડતું કાર્ય ડાયપોલમાં સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહ પામશે, બરોબર. તો મારે બાહ્ય ટોર્ક લગાડવું પડશે અને આ જે બાહ્ય ટોર્ક છે, બરોબર, એ જો આપણે પ્રવેગ રહિત કોણીય પ્રવેગ રહિત લઈ જાવી હોય, કોણીય પ્રવેગ કેવો હોવો જોઈએ ડાયપોલનો? શૂન્ય હોવો જોઈએ. તો દરેક બિંદુએ આ જે ટોર્ક એક્સટર્નલ બાહ્ય ટોર્ક છે આ ટોર્ક ના મૂલ્યનું અને આ ટોર્કની વિરુદ્ધ દિશામાં હોવું જોઈએ. તો પરિણામી ટોર્ક શું મળે આપણને? શૂન્ય મળે, બરોબર. એટલે કે બાહ્ય ટોર્ક છે એ PE જેટલું, P ક્રોસ E જેટલું જ તે, પરંતુ એની વિરુદ્ધ દિશામાં હોવું જોઈએ. અને માનાંકની વાત કરીએ તો બંને સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે. તો ટોર્ક એક્સટર્નલ નું માન એ આ ટોર્કના માન જેટલું જોવું જોઈએ. ડાયપોલ પર લાગતા ટોર્કના માન જેટલું દરેક બિંદુએ દરેક સમયે કોઈ પણ કોણીય સ્થાને તમને એટલું મળવું જોઈએ. અને આપણે થીટા ખૂણે વાત કરીએ તો આવું હોવું જોઈએ. થીટા ખૂણે વાત કરીએ તો આવું હોવું જોઈએ. થીટા હશે, થીટા ખૂણે અહીંયા થીટા 1 હશે. તો આ બાહ્ય ટોર્ક છે જેનું મૂલ્ય P sin θ જેટલું છે. અને એની દિશાની વાત કરીએ તો આપણે જોયું આ જે ટોર્ક છે ડાયપોલ પર લાગતું ટોર્ક P થી E દિશામાં ફેરવીએ આંગળીઓ, P થી E આંગળીઓ ફેરવીએ નાના ખૂણે, બરોબર. જો અહીંયા ધ્યાન આપજો, P આ દિશામાં છે, E આ દિશામાં છે, P થી વચ્ચે નાના ખૂણે, આ નાનો ખૂણો છે બંને વચ્ચે. તો P થી આંગળીઓ ફેરવશો આપણે તો અંગૂઠો આપણને અંદર તરફ મળશે. તો આ ટોર્ક ક્યાં છે? અંદર તરફ હશે. તો આ જે ટોર્ક એક્સટર્નલ છે એ સમાન મૂલ્યની વિરુદ્ધ દિશામાં હોવું જોઈએ. તો ટોર્ક એક્સટર્નલ બાહ્ય બહારની દિશામાં છે, અંદરની દિશાને આપણે ડોટ વડે દર્શાવીએ. તો આ ટોર્ક આમ હશે, જ્યારે જો બહાર આવતી દિશાને આપણે આમ ચોકડી વડે, અંદરની દિશાને ચોકડી વડે દર્શાવીએ, બરોબર. તો આ ટોર્ક એક્સટર્નલ ને કેવું હોવું જોઈએ? બહારની દિશામાં હોવું જોઈએ. ટોર્ક એક્સટર્નલ કઈ દિશામાં છે? બાહ્ય દિશામાં છે, બરોબર. તો હવે આ ટોર્ક વિરુદ્ધ મારે d થીટા જેટલું સૂક્ષ્મ સ્થાનાંતર, જો ટોર્ક એક્સટર્નલ છે, બાહ્ય ટોર્ક છે એ થીટાનું વિધેય છે, થીટા સાથે બાહ્ય ટોર્ક બદલતું હશે, બરોબર. તો એની માટે આપણે બાહ્ય ટોર્ક વિરુદ્ધ જો આપણે કરવા પડતા કાર્યની વાત કરીએ, બાહ્ય ટોર્ક વડે કરવા પડતા કાર્યની વાત કરીએ તો d થીટા જેટલું સૂક્ષ્મ સ્થાનાંતર કરાવવાની. એ d થીટા ડેલ્ટા થીટા એ ખૂબ નાનું છે, ડેલ્ટા થીટા ટેન્ડ્સ ટુ 0 છે, કારણ કે જેનાથી હું આ E ડેલ્ટા થીટા સ્થાનાંતર પૂરતી બાહ્ય ટોર્ક કેવું લઈ શકું? અચલ લઈ શકું. જો બાહ્ય ટોર્ક પણ થીટાનું વિધેય છે, જુદા જુદા ખૂણે બાહ્ય ટોર્ક કેવું હશે? જુદું જુદું. તો મેં d થીટા આટલો સૂક્ષ્મ લીધો કે એને E સ્થાનાંતર પૂરતી હું આ
ટોર્ક એક્સટર્નલ કેવું લઈ શકું? અચળ લઈ શકું. તો W ની વાત કરીએ તો dW નાનું d ડેલ્ટા થીટા જેટલું સ્થાનાંતર કરવું પડતું કાર્ય dW એ dW આપણને મળશે ટોર્ક એક્સટર્નલ બાહ્ય ટોર્ક વિરુદ્ધ કરવું પડતું કાર્ય d થીટા આ dW મળશે આપણને. અને જો કુલ આને આપણે થીટાનું કોણથી ડાયપોલને આવી રીતે θ2 કોણે ગોઠવીએ ક્ષેત્ર સાથે θ2 કોણ બનાવે છે એવી રીતે ગોઠવીએ જો ડાયપોલ અહીંયા પ્લસ q અને અહીંયા માઈનસ q જો આવી રીતે ગોઠવી દઈએ તો કરવું પડતું કુલ કાર્ય એ આ કાર્યના સંકલનથી મળે ટોર્ક એક્સટર્નલ d થીટા cos થીટા આ થીટા હશે બરોબર અથવા આલ્ફા કહીએ cos આલ્ફા એટલે થીટા આપણે આને નામ આપેલું છે તો એને cos આલ્ફા કહીશું. આલ્ફા આ θ1 થી θ2 સુધી આનું ઉપર નાખે સંકલન નાખે અને આલ્ફા શું હશે? આલ્ફા હશે એ ટોર્ક એક્સટર્નલ સદિશ અને d થીટા સદિશ વચ્ચેનો ખૂણો હશે. હવે રોટેશનલ ડાયનેમિક્સ જો ચાક ગતિની વાત કરીએ તો તમે જાણો છો કે જ્યારે આપણે આ રીતે ફેરવીએ ડાયપોલ તો આપણે જમણા હાથના સ્ક્રૂના નિયમ પરથી જો આ દિશામાં ડાયપોલને ફેરવીએ તો d થીટા બહારની તરફ હશે બરાબર અને d થીટા જ્યારે બહારની તરફ હશે તો ટોર્ક એક્સટર્નલ અને d થીટા બંને એક દિશામાં થશે. ટોર્ક એક્સટર્નલ અને d થીટા બંને એક દિશામાં થશે તો બંને વચ્ચેનો ખૂણો cos આલ્ફા શું થશે? 0 ડિગ્રી થશે અને આપણને w મળશે θ1 થી θ2 ટોર્ક એક્સટર્નલનું માન છે PE sin થીટા d થીટા થશે. હવે P અને E તો P ડાયપોલ મોમેન્ટ અને વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા એ અચળ છે. જ્યારે આપણે આને સ્થાનાંતર કરાવીએ છીએ તો આ બંને બદલવાનું છે નહીં તો એને આપણે સંકલનની બહાર લખી નાખશું તો થશે PE સંકલન θ1 થી θ2 sin થીટા d થીટા થશે બરોબર. હવે જો આનું સંકલન કરીએ તો આ જે કાર્ય છે બરોબર એ કાર્ય આપણને મળશે PE sin cos થીટા નું વિકલન માઈનસ sin થીટા થશે તો sin થીટા નું સંકલન માઈનસ cos થીટા થશે. માઈનસ cos થીટા ના અપર લિમિટ અને લોઅર લિમિટ લખીએ નિયત સંકલનની લિમિટ લખીએ આપણે તો આ છે θ2 થી θ1 બરોબર. હવે આપણે અપર લિમિટ અને લોઅર લિમિટ લખીએ તો w બરાબર મળશે PE એકવાર થીટાની જગ્યાએ θ2 લખો તો મળશે cos થીટા માઈનસ cos થીટા પછી માઈનસની નિશાની અને થીટાની જગ્યાએ θ1 લખો તો થશે માઈનસ cos થીટા 1 તો આ મને મળશે w મળશે PE ઓછે વત્તા cos થીટા 1 માઈનસ cos થીટા 2 મળશે બરોબર. અને આ જે છે બરોબર એ બંને બિંદુઓ વચ્ચે સ્થિતિ ઊર્જાના તફાવત જેટલું હોવું જોઈએ. θ2 એ સ્થિતિ ઊર્જા અને θ1 એ સ્થિતિ ઊર્જાના તફાવત જેટલું હોવું જોઈએ. તો આ જે w મળ્યો છે આપણે શું હશે? બંને પરિસ્થિતિ વચ્ચે ડાયપોલની સ્થિતિ ઊર્જાના તફાવત જેટલું હશે. જો હું w ને u2 - u1 અહીંયા લખું તો u2 - u1 થશે PE cos θ1 cos θ1 minus PE cos θ2. હવે આ બંને વચ્ચે સ્થિતિ ઊર્જાનો તફાવત છે. આ જે પદ છે એ બંને વચ્ચે સ્થિતિ ઊર્જાનો તફાવત છે. સ્થિતિ ઊર્જા ક્યાં શૂન્ય લેવી એ આપણે સ્વતંત્ર હોઈએ છીએ લેવા માટે. સ્થિતિ ઊર્જાના નિરપેક્ષ મૂલ્યનું કોઈ મહત્વ નથી. આપણે જાણીએ છીએ કોઈ પણ પરિસ્થિતિમાં આપણે સ્થિતિ ઊર્જા શૂન્ય લઈ શકીએ. પરંતુ આ કિસ્સામાં સ્થિતિ ઊર્જા છે એ જ્યારે ડાયપોલ છે એ ક્ષેત્રને લંબ હશે ત્યારે લેવામાં આવે છે.
એનું કારણ જોઈએ તો આ ક્ષેત્ર છે વિદ્યુત ક્ષેત્ર E સદિશ અને જ્યારે ડાયપોલ આ રીતે હશે ક્ષેત્રને લંબ -q + q તો ડાયપોલ હશે આ રીતે p અને ક્ષેત્ર છે આ રીતે બંને વચ્ચેનો ખૂણો છે 90 બરોબર અને જો આપણે જાણીએ છીએ ક્ષેત્ર આ દિશામાં છે તો આ જે હું દોરું છું એ સમસ્થિતિમાન પૃષ્ઠ છે અને હું આમ કોઈ હાથ છે એ રીતે કોઈ પૃષ્ઠ વિચારું તો એ સમસ્થિતિમાન પૃષ્ઠ છે તો સમસ્થિતિમાન જો આ પૃષ્ઠ હોય તો આ બંને બિંદુએ સ્થિતિમાન સમાન હશે ધારો કે v છે બરાબર તો હવે આ બંને વિદ્યુત ભારોની આ પરિસ્થિતિમાં જો આપણે સ્થિતિ ઊર્જા ગણીએ તો બંને જ્યારે અનંત અંતરે હોય ત્યાંથી અહીંયા લાવવા કરવું પડતું કાર્ય એને શું કહીશું આપણે ડાયપોલની સ્થિતિ ઊર્જા કહીશું તો જુઓ બંને અનંત અંતરે ધારો અને કરવું પડતું કાર્ય ગણીએ તો પ્લસ વિદ્યુત ભારને લાવવા કરવું પડતું કાર્યને જો હું w પ્લસ કહું તો થશે જે વિદ્યુત ભારને લાવવો છે તેનું મૂલ્ય કૌંસમાં જે વિદ્યુત ભારને લાવવો છે તે લખવાનું જ્યાં લાવવો છે ત્યાંનું સ્થિતિમાન p સ્થિતિમાન લાવવો છે ક્યાંથી લાવવો છે અનંત અંતરેથી અને જો ઋણ વિદ્યુત ભારને લાવવા કરવું પડતું કાર્ય ગણો તો w એને w માઈનસ કહું તો એ થશે જે વિદ્યુત ભારને લાવવો છે તે જ્યાં લાવવો છે ત્યાંનું સ્થિતિમાન એને આપણે v સ્થિતિમાન વાળા બિંદુએ જ લાવવો છે માઈનસ અનંત અંતરેથી લાવવો છે અનંત અંતરે સ્થિતિમાન 0 છે અને જો કરવું પડતું કુલ કાર્ય ગણો w પ્લસ w માઈનસ તો એ મને 0 મળશે અને આ જે કાર્ય છે એ શું છે તંત્રની સ્થિતિ ઊર્જા કરવું પડતું કાર્ય શું છે તંત્રની સ્થિતિ ઊર્જા તો જ્યારે ડાયપોલ એ ડાયપોલની ડાયપોલ મોમેન્ટ એ ક્ષેત્રને લંબ હશે એટલે કે p સદિશ અને e સદિશ વચ્ચેનો ખૂણો p સદિશ અને e સદિશ વચ્ચેનો ખૂણો જ્યારે 0π/2 હશે ત્યારે સ્થિતિ ઊર્જા શું લેશું આપણે 0 લેશું જો અહીંયા થીટાને આપણે 0 લઈએ એટલે શરૂઆતથી જો ડાયપોલ ક્ષેત્રને લંબ હોય તો θ2 કોઈ પણ બીજા θ2 ખૂણે ડાયપોલ આ સ્થિતિ ઊર્જા આપણને કેટલી મળશે એ મળશે જો તો u2 - u1 આરંભિક સ્થિતિ ઊર્જા તો 0 થશે અને અહીંયા જો હું θ1 = π/2 મૂકું અહીંયા લખું કે θ1 = π/2e u1 આપણે કઈ લેવાની છે 0 લેવાની છે એની આપણે વાત થઈ કે જ્યારે ડાયપોલ ક્ષેત્રને લંબ હશે ત્યારે આપણે એની સ્થિતિ ઊર્જા કેટલી લેશું 0 લેશું તો u2 - u1 માં u1 ને 0 મૂકું અને તો મને u2 θ2 કોણે સ્થિતિ ઊર્જા મને મળશે અહીંયા જો હું આ 0 મૂકી દીધી અને અહીંયા જો θ1 π/2 મૂકીશું cos π/2 આ 0 થશે તો મને મળશે -p cos θ2 તો જો θ બરાબર π/2 આપણે સ્થિતિ ઊર્જા 0 લઈએ જેનું કંઈ કારણ છે જેની આપણે અહીંયા ચર્ચા કરી છે બરોબર તો π/2 કોણે સ્થિતિ ઊર્જા 0 લઈએ તો આપણને કોઈ પણ θ2 કોણે સ્થિતિ ઊર્જા કેટલી આવી મળે છે અને કોઈ પણ θ કોણે જો સ્થિતિ ઊર્જાની વાત કરીએ તો આપણને મળશે -pe cos θ અને આપણે જાણીએ છીએ કે આ pe cos θ ને આપણે p ડોટ e લખી શકીએ તો આ સ્થિતિ ઊર્જા થશે u બરાબર -p ડોટ p સદિશ ડોટ e સદિશ બે સદિશોના આદિશ ગુણાકારમાં આપણે લખીએ pe cos θ તો θ એ શું છે p સદિશ અને e સદિશ વચ્ચેનો ખૂણો છે તો કોઈ પણ θ કોણે સ્થિતિ ઊર્જા આપણને કેવી મળશે આ સૂત્ર વડે આપી શકીએ